ધોરણ 12 ની અંદર જે સેક્શન 1 માં જે તમારે ક્વેશ્ચન આન્સર પ્રશ્નો પૂછાતા હોય છે પેરેગ્રાફમાંથી, બરાબર, એ આપણે જોવાના છે. તો અહીંયા ધ્યાન આપજો. સ્ટાન્ડર્ડ 12 રીડ ફર્સ્ટ એનું ફર્સ્ટ યુનિટ, એનું નામ છે કેન યુ ઇન્સ્ટોલ લવ. પ્રશ્ન પૂછ્યો છે કેન યુ ઇન્સ્ટોલ લવ, શું તમે પ્રેમને પ્રસ્થાપિત કરી શકશો, કરશો, વગેરે. ઓકે, તો જોઈએ પેરેગ્રાફ, ત્યારબાદ નીચે આટલા પ્રશ્નો છે આપણે સમજીશું. ઓકે, અહીંયા આપેલું છે CSR, કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, ગ્રાહક સેવા પ્રતિનિધિ. રિપ્રેઝેન્ટેટિવ મતલબ પ્રતિનિધિ, ગ્રાહક સેવા પ્રતિનિધિ. એ અને કસ્ટમર એટલે કે ગ્રાહક કે બંને વચ્ચેની વાતચીત ચાલી રહી છે. એમાં પ્રશ્ન એવો છે કે પ્રેમને પ્રસ્થાપિત કરવાનો. તો આપણે જેમ જેમ આગળ યુનિટમાં આવશે એમ ભણતા જઈશું. જુઓ આગળ કે CSR સેડ, બે ટપકા છે ને આપણે સેડ બોલીએ છીએ, આપણને ખ્યાલ છે, બરોબર. CSR કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ એટલે કે ગ્રાહક સેવા પ્રતિનિધિ સેડ કહે કેન યુ ઇન્સ્ટોલ લવ, શું તમે પ્રેમને પ્રસ્થાપિત કરી શકશો. જોવામાં સાંભળવામાં જરા આ વર્ડ થી નવાઈ લાગશે, ઇન્સ્ટોલ, તો કે પ્રેમને થોડું પ્રસ્થાપિત કરી શકાય, પણ એક સંવાદ છે. કસ્ટમર સે, કસ્ટમર એટલે કે ગ્રાહક, ગ્રાહક કહે છે, કીધું આઈ કેન ડુ ધેટ. જો જવાબ હા નથી, યસ એમ નથી કીધું, આઈ કેન ડુ ધેટ, હું કરી શકું છું, એટલે કેન પોસિબિલિટી, એનામાં શક્તિ છે. આઈ કેન ડુ ધેટ, હું કરી શકું છું. આઈ એમ નોટ, હવે આ જે અહીંયા એક શોર્ટ ફોર્મ છે, આઈ એમ, બરાબર, એનું એબ્રિવિએશન શોર્ટ ફોર્મ. આઈ એમ નોટ વેરી ટેકનિકલ, હું કોઈ તકનીકી ભાષાની જાણકાર નથી. આઈ એમ વેરી નોટ ટેકનિકલ, ટેકનિકલ નો શબ્દ ખ્યાલ છે તકનીકી ભાષા, એટલે કે હું કોઈ ટેકનિકલી એવું કોઈ જાણકાર નથી. બટ, પણ, આ બટ એટલે કોન્ટ્રાસ્ટ, ખ્યાલ છે ને, ફંક્શન. બટ એટલે કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ દર્શાવે. પણ આઈ થિંક એટલે કે મને એવું લાગે છે, આઈ એમ રેડી ટુ ઇન્સ્ટોલ નાઉ, પણ મને એવું લાગી રહ્યું છે કે હા, હું એને પ્રેમને પ્રસ્થાપિત કરવા માટે એકદમ રેડી છું, તૈયાર છું. What do I do first? What do question છે, અહીંયા WH question, ત્યારબાદ auxiliary અને અહીંયાનો સબ્જેક્ટ આપણે પડી ગયા છે, થોડું જોઈએ. What do I do first? તો મારે સૌપ્રથમ મારે પહેલા શું કરવું જોઈએ? તો CSR એટલે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, જન સેવા પ્રતિનિધિ, એ જવાબ આપે છે the first step is to open your heart. The first step એટલે કે પ્રથમ પગલું, શરૂઆત is to open your heart. સૌપ્રથમ તમારે મેડમ તમારું હાર્ટ એટલે કે હૃદય ખોલવાનું છે. ખોલવાનો અર્થ ખોલી નાખવાનું ના, ખોલવાનો અર્થ આપણે જ્યારે કોઈ એપ્લિકેશન ઓપન કરતા હોઈએ છીએ તો એ અર્થમાં કે ઓપન યોર હાર્ટ. Have you located your heart, ma'am? પ્રશ્ન પૂછે છે. Have you located એટલે કે તમે, હાર્ટ એટલે કે તમારું હૃદય શોધ્યું મેડમ? પ્રશ્ન પૂછે છે, તમે તમારું હૃદય શોધ્યું મેડમ? ઓકે, તો આ પ્રકારનો એક પેરેગ્રાફ છે. હવે એમાં પ્રશ્ન આપણે જોઈ લઈએ. ઓકે, why is the customer reluctant to install love? અહીંયા reluctant શબ્દ છે, એનો અર્થ થાય આનાકાની. આનાકાની એટલે શું? જરા અલગ અલગ છે, મતલબ ના પાડે, એટલે તૈયાર ન હોવું. આનાકાની નો અર્થ થાય તૈયાર ન હોવું. Why is the customer reluctant to install love? મતલબ એ પ્રેમને પ્રસ્થાપિત કરવા માટે શા માટે હાના કહી રહ્યા છે અથવા તો તૈયાર નથી? એનું કોઈ રીઝન છે? તો કે પ્રેમને પ્રસ્થાપિત કરવા માટે એ ગ્રાહક છે તૈયાર નથી. તો એનું કારણ શું છે? I think I am ready to install now. What to do? બરાબર, એવું કીધું, પણ I am not very technical, પણ હું એ ટેકનિકલ ભાષાની જાણકાર નથી, એવો અર્થ થાય. તો જુઓ, સૌપ્રથમ આપણને ખ્યાલ છે વાક્યનો જવાબ આપણે લખીએ તો કઈ રીતે જવાબ લખવાનો? વાક્યનો કર્તા. વોટ ઇઝ ધ સબ્જેક્ટ? સબ્જેક્ટ શું છે વાક્યમાં? કસ્ટમર. કોની વાત કરી? એ વાક્યનો કર્તા કહેવાય. એટલે પહેલા આપણે કસ્ટમર લખવાનું, ત્યારબાદ સહાયકારી ક્રિયાપદ is, કસ્ટમર is, પછી મુખ્ય ક્રિયાપદ reluctant એટલે કે તૈયાર ન હોવું. The customer is reluctant to install
લવ, સેમ ટુ સેમ, બરાબર. હવે ખ્યાલ છે કે જ્યારે પ્રશ્ન વાય થી શરૂ થાય તો આપણે જવાબ એનો બીકોઝ થી આપીએ છીએ. તો બીકોઝ અહીંયા લેડીઝ આપ્યું છે. ક્યાં છે લેડીઝ? આ મેન, એટલા માટે અહીંયા she is. શું રીઝન આપે છે? I am not very technical. તો I ના બદલે she, અને she ની સાથે હંમેશા is વપરાય. she is not very technical. ખાસ યાદ રાખજો મિત્રો કે સીધા જવાબ લખતી વખતે આ ભૂલ ન થાય. I am ના લખાય અહીંયા. શું કામ? કે તમે કસ્ટમરને સીધો પ્રશ્ન પૂછો છો તો એ જવાબ છે એ રીતે લખો. ક્લિયર? ઓકે, મૂવ ટુ નેક્સ્ટ ક્વેશ્ચન. Does the customer have technical knowledge? Does the customer have technical knowledge? સહાયકારક ક્રિયાપદથી પ્રશ્ન પૂછાયો. does, બરાબર? સહાયકારક ક્રિયાપદ આપણે અગાઉ ભણી ચૂક્યા. તો જ્યારે સહાયકારક ક્રિયાપદથી પ્રશ્ન પૂછાય તો જવાબ એનો હા અથવા ના માં. સહાયકારક aims are, was, were, have, has, had, can, could, shall, should, etc. ઓકે, તો does the customer have technical knowledge? તો કસ્ટમર પાસે કોઈ તકનીકી ભાષાનું જ્ઞાન છે? પ્રશ્ન પૂછે તો જવાબ છે ખુદ ના પાડે છે. નોટ. આઈ એમ નોટ વેરી ટેકનિકલ, મતલબ મારી પાસે કોઈ જ્ઞાન નથી. તો જવાબ નો, બરાબર. પછી વાક્યનો કરતા તો કસ્ટમર, પછી સહાયકારક ક્રિયાપદ, અને ત્રીજા સ્થાન પર આપણે અગાઉ જોઈ ગયા નોટ મૂકીએ છીએ. તો નોટ, કસ્ટમર ડઝ નોટ, પછી અહીંયા આ હેવ છે, મુખ્ય ક્રિયાપદનું કામ કરે છે. does not have technical knowledge. Okay. Now third one. What is the first step to install love? What is the first step? પ્રથમ પગથિયું શું છે? To install love. પ્રેમને પ્રસ્થાપિત કરવાનું પ્રથમ સ્ટેપ, પ્રથમ ડગલું, પગથિયું શું છે? ક્યાં છે આન્સર? The first step is to open your heart. બરાબર. તો simple. The first step to install love. શું છે કરતા? The first step to install love. બરાબર. The first step to install love. શું છે? વાક્યનો આ ક્રિયાપદ. is શું છે? is to open your heart. અહીંયા યોર લખવાની કઈ જરૂર નથી, આપ્યું છે is to open heart. ઓકે, આ ખ્યાલ આવી ગયો મિત્રો. હવે પછી આપણે નેક્સ્ટ વિડિયોમાં બીજા આવા ઘણા બધા પેરેગ્રાફ લઈને